કેમ છો સર? મજામાં. ઓકે, તમે મારુતિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનમાંથી કયો કોર્સ કર્યો છે? રેપિયર જેકાર્ડ ડિઝાઇનનો કોર્સ. ઓકે, રેપિયર જેકાર્ડ ડિઝાઇન તમે કોર્સ કરેલો છે. તમને ક્યાંથી ઇન્ફોર્મેશન મળી હતી કે આવો કંઈક કોર્સ કરવો જોઈએ? સર મારા ડેડ ટેક્સટાઇલમાં જ કામ કરે તો આ ડેડને ખબર હોય કે આગળ જતાં આ લાઈનમાં ક્રેઝ વધે છે તો ડેડે કીધું કે આ કોર્સ કરવા જેવો છે. તો તમે આ સંસ્થામાં શીખવા માટે આવ્યા તો તમારો શું અનુભવ રહ્યો જેકાર્ડ ડિઝાઇનિંગ શીખા એ પ્રત્યે? સારા ટીચર્સ છે, સારું સજેશન આપે કે આવું કરવું જોઈએ આપને. એટલે કરિયર રિગાર્ડિંગ સજેશન આપે છે. ઓકે, સોફ્ટવેર તો શીખવાડે છે કરિયર રિગાર્ડિંગ રિલેટેડ પણ શીખવાડે. ઓકે, તો તમારા પોતાના મશીન ચાલે છે તો તમે કોઈ ડિઝાઇન તમારા મશીનમાં ચલાવી તમે બનાવીને? ના, હમણાં નહીં. હવે ઇન્ટર્નશીપ પતશે પછી એમને આપણે માર્કેટમાં કે હિસાબની સ્પીડે કામ થાય છે ને કે ટાઈપનું કામ થાય ત્યારે પછી અમને મશીન પર ડિઝાઇન ચલાવી શકીએ. ઓકે, સુપર. તો અત્યારે તમે ઇન્ટર્નશીપમાં એ બધી વસ્તુ શીખી રહ્યા છો? ઇન્ટર્નશીપમાં એ બધી વસ્તુ શીખી. ઓકે, કે કઈ રીતે માર્કેટમાં અત્યારે કામ ચાલે છે, કેટલી સ્પીડથી કામ ચાલે છે, શું કરવું જોઈએ, કઈ રીતના ક્રિએટિવ કામ કરવું જોઈએ, તો એ બધું ઇન્ટર્નશીપમાં અત્યારે શીખી રહ્યા છો. ઇન્ટર્નશીપમાં શીખવાડે છે સર. સો થેન્ક યુ વેરી મચ કે તમે ટ્રસ્ટ મૂક્યો એના માટે. તમારું એજ્યુકેશન શું છે તમારું? સર 12th પાસ છે. તમે 12th પાસ કરેલું છે અને 12 પછી ડાયરેક્ટ જ તમે ફિલ્ડમાં આવી? ડાયરેક્ટ જ સર. ઓકે, તો તમે પણ ક્લિયર જ છો કે આ ફિલ્ડમાં જ આગળ વધવું છે. ઓકે, સો થેન્ક યુ વેરી મચ કે તમે મારુતિ ઇન્સ્ટિટ્યૂટનો ટ્રસ્ટ મૂકો જેકાર્ડ ડિઝાઇનિંગમાં તમે ઇન્ટરેસ્ટ રાખ્યો એના માટે. થેન્ક યુ વેરી મચ સર. થેન્ક યુ.